નમસ્કાર મિત્રો, આપ સર્વ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે બીઆરપી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આજે આપણે વાત કરીશું આજના અગત્યના અને મહત્વના સમાચારની। દારૂના શોખીન ગુજરાતીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે। દારૂ પીવા માટે લોકો ફેરવેટ ગોવા અને રાજસ્થાન રહેલ છે, જ્યારે દારૂ પીધા બાદ લોકો જોખમી વાહન ચલાવતા હોય છે। આવા લોકો માટે અમદાવાદ આરટીઓ દ્વારા મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે। ગોવા રાજસ્થાનથી દારૂ પીને આવનારા 300થી વધુ અમદાવાદીઓના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે। ચાલુ વર્ષે આંતરરાજ્ય પોલીસ દ્વારા અમદાવાદ આરટીઓને આ મામલામાં રજૂઆત કરવામાં આવી હતી, તેના લીધે અમદાવાદ આરટીઓ દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે। ગોવા સહિત રાજસ્થાન ફરવા જતા અમદાવાદીઓ દારૂ પીને ભાન ભૂલી જતા હોય છે, તેના લીધે ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત ઓવર સ્પીડમાં વાહન ચલાવતા હોવાની અનેક ફરિયાદો સામે આવી છે। તેના લીધે રાજ્યની પોલીસ દ્વારા નિયમનો ભંગ કરનારાઓ સામે એક્શન લેવામાં આવી છે। આ બાબતમાં અમદાવાદ આરટીઓ દ્વારા અત્યાર સુધીમાં 300 જેટલા અમદાવાદવાસીઓના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ ભલામણ ગોવા પોલીસ દ્વારા કરવામાં આવી હતી। આ રીતે ગુજરાતીઓને દારૂનો શોખ મોંઘો પડી શકે છે। આ લાયસન્સ રદ થયા બાદ 6 મહિના સુધી નવા લાયસન્સ માટે અરજીપાત્ર પણ તમે રહેતા નથી। તેના લીધે જો હવે બીજા રાજ્યમાં દારૂ પીને જોખમી વાહન હકાર્યું તો તમારી સાથે આવું બની શકે છે। તો મિત્રો, હાલ માટે એટલું જ। ફરી મળે નવી અપડેટ અને નવા સમાચાર સાથે। તે પહેલાં વિડીયોને લાઈક અને ખાસ કરીને બીઆરપી ન્યૂઝ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો।